لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، الصلاة والسلام على سيدنا ونبينا أبي القاسم محمد. وأهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين، ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، قال الله تبارك وتعالى في كتابه الكريم وقوله الحق، بسم الله الرحمن الرحيم: لقد كان لكم في رسول الله أسوة حسنة. خداوند عالم قرآن مجید میں ارشاد فرماوے چھے کہ رسول خدا تمہارا ماٹے ایک بہترین ایگزامپل چھے، ایک اسوا چھے، ایک نمونو چھے. پن کونا ماٹے جے کوئی اللہ نے چاہے چھے، اللہ نے ملاقات کروا چاہے چھے، اتھوا قیامت ماں آخرت نی تمنا راکھے چھے، انے جے لوکو ذکر خیر ودارے ذکر کرے چھے، اے لوکو ماٹے رسول خدا ایک بہترین ایگزامپل چھے. آ رسول خدا نی شہادت نو آج دیوس چھے کہ جے بہو دردناک دیوس کہوائے، کہ جمنی ولادت 17 ربیع الاول پہلی عام الفیل جنہ ہاتھی نو ورس کہوائے چھے، اتھوا تو عیسوی سن ماں کہیے تو 570 سینکسا سوسان دیس ماں امنو جنم تھیو. کل عمر جے رسول خدا نے نصیب تھئی یہ 63 ورس نی زندگی. 28 صفر ہجری سن 11 ماں آپ نی وفات اتھوا شہادت واقع تھئی. آ رسول خدا نی زندگی کہ جے مختصر 63 ورس نی زندگی چھے، پن آ 63 ورس نی زندگی ماں رسول خدا صلی اللہ علیہ وآلہ وسلم ای کام کری گیا. کہ امنو ذکر قیامت سدھی باقی رہ گیو. آ 63 ورس نی زندگی ماں ایوا ماحول ماں انقلاب پیدا کریو کہ جے ماحول خریخر بہو خراب ہتو. ای عرب نو ماحول کہ جیاں جگڑا فساد لڑائی شراب ایک بھی جانے گاڑو دیوی اولاد نے جیوتی دفن کری دیوی دکری نا مقابل ماں دکری لیوی کوئی اگر جو کوئی نہیں دکری نہیں مانگو نہ کھے تو کہ تاری دکری نی شادی مارا ساتھے کراؤ تو ماری دکری نی شادی ہوں تارا ساتھے کراؤ. آوی جیاں عورت انے دکریوں نی ویلور نیچی ہوئی دکراؤں نے اولاد نے جیوتی دفن کری دیوی سماج ماں عام ہتو، ایوام رسول خدا 63 ورس نی مدت ماں آکھو ماحول سدھاروا کوشش کری، ایک انقلاب ایک ریولیوشن لے آویا. اپنے کٹلا ورسو تھی اسلام اوپر عمل کریے چھئے چھتا پن اپنے جیوا جنمیا ہتا ایوا جو مریے چھئے، وچما جے چھے ای سنت اوپر اج عمل کریے چھے، جے اپنا ماں باپ جے کری رہیا تھا ایج کریے چھے. سخت وستو چھیا ایک حدیث ماں چھے ایک پہاڑ نے اینی جگیا اوپر تھی ہٹا وہ آسان چھے، پن جے دل نا اعتقاد چھے ای بدلاوا بہو مشکل چھے. پن رسول خدا صلی اللہ علیہ وآلہ وسلم آن ٹوکی مدت ماں آن کام کری شکیا. انہیں خدا کہے چھے کہ رسول خدا نی زندگی نے تمہیں تمہاری زندگی ماں اتارو ایگزامپل لیو بہترین زندگی چھے. رسول خدا کیوی ریتے آن زندگی جیویا کہ آن بدا مانسو ایوی حالت چھے کہ خطبہ غدیر دینے اترے چھے اتھوا تو مینہ نا میدان ماں پوتا نو حلق کراوے چھے ماتو منڈاوے چھے ایک وار زمین اوپر نتھی پڑتو، وضو کرے چھے ایک پانی نو ٹیپو زمین اوپر نتھی پڑتو، بدا شفا ماتے لئی جائے چھے کوئی وار یادگاری ماتے لئی جائے چھے.
એક જમાનો એવો રસૂલે ખુદાનો કોઈ ભાવ નહોતું પૂછતું, અને આજે એ જમાનો વજુનું એક ટીપું પાણી જમીન ઉપર નથી પડતું. આ કેવી રીતે ઇન્કલાબ પેદા થયો? હવે અગર જો આપણે અત્યારે શિકાયત કરીએ છીએ કે આપણો સમાજ ખરાબી તરફ આગળ વધી રહ્યો છે, તો જરૂરત આપણને એ છે કે આપણે રસૂલે ખુદાની આ હિસ્ટરીને આપણી જિંદગીમાં દોહરાવીએ, એ ઇતિહાસને દોહરાવીએ, કે જેથી આપણા સમાજમાં બરબાદી ઓછી થાય, બગાડો સુધારામાં બદલાઈ જાય. એમાં સૌથી પહેલું જે રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહી વ આલિહી વસલ્લમે કામ કર્યું, ઈ છે પોતાના અમલથી. 40 વર્ષ સુધી રસૂલે ખુદાએ અખલાકને પેશ કર્યા એવા માહોલમાં જ્યાં અખલાકનું નામો નિશાન નહીં હતું. એકબીજાને ગાળો દેવી, ફહાશી કરવી, ખોટા વહેમ રાખો, આ બધી વસ્તુ ત્યાં આમ હતું. રસૂલે ખુદા ત્યાં આવી અને 40 વર્ષ સુધી અખલાક દેખાડે છે. એવા અખલાક કે લોકો એને સિદ્દીક અને અમીન કહેવા લાગ્યા કે તમે સાચા બોલા અને અમાનતદાર છો. એટલું જ નહીં, જ્યારે ખાને કાબાનું રેપારાસિયું હાલતું હતું, હજરે અસ્વદને હવે એની જગ્યા ઉપર મૂકવી હતી, મૂકવો હતો, તો રસૂલે ખુદા પાસે ફેસલો લે છે, કારણ કે સૌથી સારા માણસ મક્કામાં આગળ કોઈ હોય તો રસૂલે ખુદા હતા. ખામોશ તબલીગાને કહેવાય છે કે પહેલા આપણે આપણા અમલને સુધારીએ. ખુદા કુરાનમાં કહે છે, કુંતુમ ખૈરા ઉમ્મતિન ઉખરજત લિન્નાસ, કે તમે બહેતરીન ઉમ્મત છો કે તમે અમર બિલ મારૂફ અને નહીં અનિલ મુનકર કરો છો. પણ એની માટે જરૂરી છે કે આપણે પહેલા પોતાની જાતને પેશ કરીએ લોકો સામે કે આપણા અમારા અખલાક આવા છે. એક ફેસબુક ઉપર બહુ સરસ મજાની વાત આવી હતી, ચાહું છું કે અહીંયા જલ્દી જલ્દી બયાન કરતો જાઓ, કે આજે મુસલમાનોની હાલત શું છે. તો કે કુરાન માટે મરી પડશે, અગર જો ક્યાંય વાત સાંભળશે કે કોઈ કુરાનને સળગાવ્યું છે, મરવા ને મારવા માટે તૈયાર થઈ જશે. સાચું છે કે નહીં? અગર તમારી સામે કોઈ કુરાનને બાળવા આવે તો તમે શું કરશો? આગળ વધશો કે ભાઈ શા માટે તું અમારી મુકદ્દસ કિતાબને બાળે છે? પણ એ મુસલમાન પાસે સમય નથી કે કુરાન ખોલીને અલ્લાહનો મેસેજ જોવે. આજે મુસલમાન મસ્જિદને બચાવવા માટે ઘેરાઈ તો જશે, પૂરી કોશિશ કરશે કે મસ્જિદ જે છે એ બચી જાય, એમાં કંઈ કામ કરવાનું હોય પૈસા ખોલીને દઈ દે, બધું કરે, પણ આ મુસલમાન પાસે સમય નથી કે મસ્જિદમાં નમાઝ પઢવા માટે આવે. આ મુસલમાનો નબીના નામ માટે મરી અને મારવા માટે તૈયાર છે, પરંતુ નબીની સીરતને અપનાવવા માટે તૈયાર નથી. નબીની સીરત શું છે? તો કે આ અખલાક રસૂલની જાહેરી તબલીગ કરતા ખામોશ તબલીગ બહુ વધારે હતી. જરૂરત એ છે આજે સમાજમાં કે આપણે પહેલા આપણા અખલાકને સુધારીએ. રસૂલે ખુદા પોતાના ચાચા, એક જ્યારે ઇસ્લામ પહેલાની વાત છે, જંગે ફુજ્જાર દઈ, તો રસૂલે ખુદાના બધા ચાચા લોકો એમાં પાર્ટિસિપેટ થયા અને રસૂલે ખુદાને કીધું કે તમે પણ આવો આ લડાઈમાં. તો કે એક કન્ડિશન છે મારી, હું લડાઈમાં ત્યારે શરીક થાવ આ જંગે ફુજ્જારમાં કે જ્યારે તમે અહદ કરો, મારી સાથે વાયદો કરો કે તમે આ લડાઈના મેદાનમાં તમારા કોન્ટ્રેર જે મુખાલિફ છે એને ગાળો, તોહમત અને બુરા શબ્દો નહીં કયો. રસૂલે ખુદા, કારણ કે એ જમાનામાં માહોલ હતો જ્યારે બે ગુરુ સામે સામે આવે એટલે એકબીજાને ગાળ દેવાની શરૂઆત કરે. તો કે આ વસ્તુ ના થાય તો હું આવું. તો કે વાયદો કરીએ છીએ અમે, આ વસ્તુ નહીં કરી. રસૂલે ખુદા લડાઈના મેદાનમાં પણ એક્ઝામ્પલ દેખાડે છે કે તમારો કોન્ટ્રેર કેમ ના હોય, તમને ગાળ દેવાનો અધિકાર નથી, ખોટી તોહમત લગાડવાનો અધિકાર છે કે નથી. એક સલવાત પડે મુહમ્મદ વ આલી મુહમ્મદ પર. આ 40 વર્ષની તબલીગ અગર જો આપણે 40 દિવસ પણ સારા અખલાક રાખશું ને, આપણો ઘરનો માહોલ ખુદ બખુદ સુધરી જશે. આ એક વસ્તુ. બીજી વસ્તુ કે જે રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહી વ આલિહી વસલ્લમની રીત હતી કે જે આપણે જિંદગીમાં ઉતારવાની જરૂર છે,
છે ડર અને ઉમેદ. ખુદા કુરાનમાં રસૂલે ખુદા માટે ફરમાવે છે, ઇન્ના અરસલનાકા શાહિદા વ મુબશ્શિરા વ નઝીરા. અરે રસૂલ, અમે તમને કેવી રીતે મોકલ્યા છે? ગવાહ બનાવીને મોકલ્યા છે, બશારત આપનાર તરીકે, ઉમ્મીદ આપનાર તરીકે મોકલ્યા છે, અને સાથે સાથે ડરાવનાર તરીકે મોકલ્યા છે. અગર જો એક સમાજમાં ફક્ત જન્નત જ દેખાડવામાં આવે અને જહન્નમને ભૂલાવી દેવામાં આવે તો બેલેન્સ નહીં રહે. અગર ડરાવવામાં જ આવે ને ઉમ્મીદ ના દેખાડવામાં આવે તો પણ પ્રોબ્લેમ છે નહીં. રસૂલે ખુદા આ બંને કાર્યો કર્યા, જ્યાં જરૂરત હતી ડરાવવાની હદીસો પેશ કરી અને ખતરનાક હદીસો પેશ આપણા સામે કરી કે ધ્યાન રાખજો, કબ્રમાં ફિશારે કબ્ર છે એવી રીતે પીસવામાં આવશે કે ઇન્સાનનો ભેજો પણ રસ થઈને નીકળશે. કુરાનની આયતો અઝાબના બારામાં છે, કેટલાય જહન્નમના નામો બયાન કર્યા, અને જ્યાં ઉમ્મીદની વાત હતી તો હુરોની પણ વાત કરી, સૂર્ય રહેમાન પેશ કર્યો, સારી સારી વાતો આપણને પેશ કરી, આ બધી વસ્તુ કરી. ડર અને ઉમ્મીદ. રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમ મસ્જિદમાં બેઠા હોય છે, એક જવાન નમાઝ પઢે છે, નમાઝ પછી બહુ સારી એવી દુઆ કરી. રસૂલે ખુદા એની હોસલા અફઝાઈ કરે છે કે માશાઅલ્લાહ કેટલી સરસ દુઆ કરી, બારકલ્લાહ ફિક, કેટલી સરસ તે દુઆ કરી. આપણે પણ આપણા જવાનોને હોસલા અફઝાઈ કરવાની જરૂર છે કે એ લોકો આગળ વધે, કે જેથી એનો હોસલો વધે, અને જ્યાં જરૂર પડે ત્યાં રસૂલે ખુદાએ કીધું, તબ્બત યદા અબી લહબ, અબુ લહબ કે જેના ચાચા હતા એના હાથ તૂટે. આમાં જે છે હક ને બાતિલમાં એના જોવાનું હોય કે અમારા ચાચા છે એ કઈ સાચું. જ્યાં હક છે ત્યાં વખાણ કરે, જ્યાં પ્રોબ્લેમ છે ત્યાં બધું આપણે કરે છે રસૂલે ખુદા, તબ્બત યદા અબી લહબ. તો બીજી રીત રસૂલે ખુદાની હતી કે જન્નત અને જહન્નમ બંને દેખાડતા, જ્યાં જરૂર હતી હોસલા અફઝાઈ કરતા, જ્યાં વાત હતી બરાત અને લાનત પણ રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમે કરી. આ બંને વસ્તુ હતી રસૂલે ખુદાની. આપણે આજે ફેમિલીમાં અગર જો કોઈ શરાબ પીધું હોય તો આપણે ચૂપચાપ બેઠા છીએ, શું કરીએ? નહીં, નફરતનો ઇઝહાર જરૂરી છે ત્યાં. અગર ઓલાદ નમાઝ પઢે છે તો ત્યાં જરૂરી છે કે આપણે શરૂ કરીએ એની હોસલા અફઝાઈ માટે, એના વખાણ કરવાના, કદું આપવાની, તો આપણો સમાજ સુધરશે. બાકી ઓલાદ કરે, હવે ઓલાદ મારા હાથમાં નથી, ના, એ રીતે ના થાય. અગર જો આપણે આપણા ઘરમાં, આપણા ફેમિલીમાં, આપણા સમાજમાં રિવોલ્યુશન લાવવું છે રસૂલે ખુદા જેવું, તો આ બે વસ્તુની બહુ જરૂર છે. જ્યાં ઉમ્મીદ હોય ત્યાં ઉમ્મીદની જરૂર હોય, ત્યાં ઉમ્મીદ તરફ આગળ વધીએ, જ્યાં ડરાવવાની જરૂર હોય ડરાવીએ. ત્રીજી વસ્તુ જે રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમની જિંદગીમાં હતું કે જેના કારણે આ રિવોલ્યુશન આવ્યો, એ છે નેમતોને યાદ અપાવતા. કેવી રીતે નેમતોને યાદ અપાવતા? અલ્લાહની નેમતોને યાદ કરવી એ બહુ સારી વસ્તુ છે કે જેનાથી ઇન્સાન અલ્લાહની નજદીક થાય. હઝરત મૂસા અલી ઇસ્લામની વાત આપણે પહેલા કરી ચૂક્યા કે ખુદાવંદી આલમ હઝરત મૂસાથી કહે છે, આય મૂસા, તું મને દોસ્ત રાખ અને મારી મખલુકને પણ મારો દોસ્ત બનાવ. તો કે ખુદાએ, હું તો તને દોસ્ત રાખું છું પણ તારી મખલુકને કેવી રીતે? તો કે મારી નેમતોનો એ લોકો સામે જિક્ર કર કે જેથી એ લોકો મને ચાહવા લાગશે. ફથે મક્કા થયો, એના પછી એક લડાઈ થઈ, લડાઈનું નામ છે જંગે હુનૈન. આ જંગે હુનૈનમાં મુસલમાનોને બહુ ઝાઝી ગનીમત મળી, એટલી વધારે ગનીમત મળી કે બધા મુસલમાનોને એમ થયું કે આ વખતે તો આપણે બહુ પૈસાવાળા થઈ જશું. પણ રસૂલે ખુદા જ્યારે એ ગનીમતને તકસીમ કરવાનું શરૂ કરે છે તો ઇન્સાફ નથી કર્યો, બલકે શું કર્યું? રસૂલે ખુદાએ એ બધી ગનીમતમાં મોટો હિસ્સો મક્કાવાસીઓને દીધો, જે મક્કાના નવા નવા મુસલમાન થયા હતા એને દીધો. એવામાં અબુ સુફિયાન પણ છે, એને પણ રસૂલે ખુદાએ મોટો ગનીમતનો હિસ્સો આપ્યો. ફતે મક્કા પછી આ લડાઈ, મદીના વાસીઓ જોવે છે કે અમારા હાથમાં કાંઈ નથી આવતું અથવા તો બહુ ઓછી વસ્તુ આવે છે, તો મદીના વાસીઓ આપસમાં બોલબોલ કરે છે, રસૂલે ખુદાને આપણે જગ્યા આપી, રસૂલે ખુદાને આપણે હુકુમત આપી.
લડાઈના મેદાનમાં અમે જાન કુરબાન કરી, અમે અમારા ફેમિલીના મેમ્બરને કુરબાન કર્યા, અમે જે છે જખમી થયા, અને આજે આ નવા મુસલમાન બધો માલ લૂંટી જાય છે. આ બરાબર કહેવાય? રસૂલે ખુદાના કાને વાત પહોંચી કે આ મદીના વાસીઓ બધા આ રીતે વાત કરે છે. રસૂલે ખુદા એ લોકો વચ્ચે ગયા અને ત્યાં જઈને વાત કરે છે. કહે મદીના વાસીઓ, એ જમાનો ભૂલી ગયા કે જ્યારે તમે આપસમાં લડી રહ્યા હતા, મેં આવીને તમારા વચ્ચે સુલાહ કરાવી, તમે જહન્નમની પાળ સુધી પહોંચી ગયા હતા, મેં તમારી હિદાયત કરી. તમે એ ભૂલી ગયા કે તમે ઝઈફ હતા, મારા કારણે તમને જે છે આ તાકાત મળી. તમે ગરીબ હતા, મારા કારણે તમને દોલત મળી. ભૂલી ગયા? બધાની આંખોમાંથી આંસુ જારી થવા લાગ્યા. યા રસૂલલ્લાહ, ખરેખર તમારા થકી અમને બરકત મળી છે. હવે મદીનાવાસીઓ પણ કહી શકતા હતા ને, જો કે કહેતા પણ હતા પહેલા, રસૂલે ખુદા તમને મક્કાવાસીઓએ કાઢી મૂક્યા હતા, મારવા માટે આવ્યા હતા, અમે તમને જગ્યા આપી. પણ રસૂલે ખુદા પોતાની વાત નથી કરી અને અહીંયા ચૂપ થયા. પછી કહે છે કે ઠીક છે, હવે તમારા સામે બે ઓપ્શન. મક્કાવાસીઓને જેટલી ગનીમત આપવામાં આવી છે, એ ગનીમત તમને જોવે છે કે તમને રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમ જોવે છે? આ સવાલ રસૂલે ખુદાનો એમ સમજીએ એમની વફાત પહેલાનો, એક મહિના પહેલાનો શાયદ સવાલ હોય. પછી મદીના ગયા, બીમાર પડ્યા ને શહીદ થયા. આ સવાલ હજી સુધી આપણને ગુંજે છે કે આપણે શું જોઈએ છે? આ દુનિયા જોઈએ છે કે નહીં? રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમ જોવે છે? આ પોઈન્ટ તેરોગાસીઓ આપણી માટે કયામત સુધી માટે છે કે આપણે શું જોવે છે? આ દુનિયાની મોજ મજામાં આપણે રસૂલે ખુદાને મૂકી દેશું કે ના, ત્યાં જરા ઓછું કરીને અહીં આગળ વધશું? ખેર, મદીનાવાસીઓ કહે છે કે યાર રસૂલલ્લાહ, અમે તમને જોવે છે, અમે ચાહીએ છીએ કે તમે અમારા સાથે હોય. રસૂલે ખુદા કહે છે કે હું મક્કા રહી શકું છું કારણ કે મારું વતન છે, અહીં અમે 50 થી 53 વર્ષ કાઢ્યા છે, મદીના તો 10 વર્ષ કાઢ્યા છે, એમાં પણ આટલી લડાઈમાં હતા, તો હું મક્કા રહી શકું છું, પણ નહીં, હું તમારા સાથે મદીના આવીશ અને મરીશ તો પણ મદીનામાં મરીશ. બધા માણસો ખુશ થઈ ગયા. મદીના વાસીઓએ એ માલે ગનીમતથી સર્વે નજર કર્યો કે જેથી ઇસ્લામના નવા મુસલમાનો છે એ મુસલમાન સાથે આકર્ષાઈને રહે, દીનને નુકસાન ના પહોંચાડે. આ રસૂલે ખુદાની વાત હતી. ખેર, તો ત્રીજી વસ્તુ જે રસૂલે ખુદાની હતી કે નેમતોની યાદ અપાવતા. મદીનાવાસીઓને કેટલી નેમતોની યાદ અપાવી, અવારનવાર યાદ અપાવતા કે તમે આપસમાં દુશ્મન હતા, ખુદાવંદી આલમે તમારા વચ્ચે મોહબ્બત કરાર દીધી. તો આપણે પણ જ્યારે અલ્લાહની નેમતોને યાદ કરતા રહેશું, સિરાતે મુસ્તકીમ ઉપર બાકી રહેશું. પણ આ નેમતોની ત્યાં સુધી આપણને કદર નહીં થાય જ્યાં સુધી ઈ આપણા પાસે મોજૂદ છે. પરંતુ અગર જો ઈ નેમત ચાલી ગઈ, પછી રોવાનો વારો આવશે, કાશ મેં જવાનીમાં આમ કર નાખ્યું હતું. આ નેમતોની કદર કરવી છે તો બહુ આસાન રસ્તા રસૂલે ખુદાએ બતાવ્યા છે જનાબે બાઝારે ગફારીને. એક તાનીમ શબાબ હતા કબલા હોરોમે, કે તું તારી જવાનીની કદરો કિંમત જાણ એ પહેલા કે તું બૂઢો થઈ જા. તો હવે કેવી રીતે આ જવાનીની કદરો કિંમત મળે? જાઈએ એ બધા બૂઢા માણસો પાસે કે જેના હાથ ધ્રુજતા હોય, આંખથી સરખું દેખાતું ના હોય, ચાલવા માટે કેટલાય ટેકા રાખવા પડતા હોય, બેકીમાં ચાલવું પડતું હોય, કેટલાનો સહારો લેવો પડતો હોય. જવાનીની શુક્ર કરીએ, કેટલી સરસ જવાની છે. ખુદાએ સેહતો સલામતી દીધી છે, એનો શુક્ર કરવો છે. જઈએ ઓપિતાલમાં, કેટલા બીમારો છે. ખુદાએ હયાત અને જિંદગી આપી છે, આની કદરો કિંમત લેવી છે. જઈએ આપણે કબરસ્તાનમાં, વિચાર કરીએ કે આ બધા મુર્દા શું કરી શકે છે. પોતા માટે એક સુરે ફાતિહા પણ નથી પડી શકતા, તો આપણે તો પડી શકીએ છીએ, તૈયારી કરી લઈએ આખી રીતે. ખેર, રસૂલે ખુદાની આ ત્રીજી રીત હતી કે જે આ સમાજ આખાને બદલાવી શક્યા. શું હતું? કે નેમતોને યાદ કરવી. ફેમિલીમાં બેઠા હોય ને, અલ્લાહની નેમતોને અવારનવાર આપણા અને આપણા ફેમિલીઓ સામે જિક્ર કરીએ કે કેટલી ખુદાની નેમત છે, કે જેથી આપણે કુફરાની નેમત તરફ આગળ ન વધીએ, તો સમાજમાં રિવોલ્યુશન આવશે. ચોથી વસ્તુ,
રસૂલે ખુદાની રીત હતી કે અક્કલને જગાડે, અક્કલને કામે લગાડીએ. ઘણા માણસો પાસે યાદ શક્તિ બહુ હોય છે પણ અક્કલને કામે ઘણી વખત નથી લગાડતા. એને 50 વર્ષ જૂની વાત યાદ હોય છે પણ અત્યારે શું કરવું એ પરફેક્ટ ડિસિઝન નથી હોતા. રસૂલે ખુદા બેઠા હોય છે અને એક માણસ આવે છે અને કહે છે, યા રસૂલ અલ્લાહ, ખેર જનાબે ઇબ્રાહીમ અત્યાર સુધી બધા ધર્મોમાં પ્રચલિત છે, બધાને ગમે છે, એનું કારણ એ છે કે હઝરત ઇબ્રાહીમની રીત એ હતી કે બધાની અક્કલને કામે લગાડતા. જ્યારે બધી મૂર્તિઓને તોડી નાખી જનાબ ઇબ્રાહીમે, એક મોટી મૂર્તિને બાકી રહેવા દીધી, એના હાથમાં હથોડો રાખી દીધો ગળામાં. બધા માણસો આવ્યા, જોયું મૂર્તિ તૂટેલી છે, તો કહે છે કે ઇબ્રાહીમે કર્યું હશે, તો કે તમે કર્યું છે, તો કે ના આ મોટાએ કર્યું લાગે છે. બધા ભૂતને એ તોડી નાખ્યા છે. પછી બધા કહે છે કે એ તો કઈ ના કરી શકે, એ તો એની જગ્યાએથી ડગી પણ ના શકે, તો કે જે ડગી નથી શકતો પોતાની જગ્યાએથી, કોઈને મારી નથી શકતો, તો તમે એની સામે સજદા શું કામ કરો છો? આ અક્કલને જગાડવી હતી. રસૂલે ખુદાની પણ રીત આ હતી કે રસૂલે ખુદા બધાની અક્કલને કામે લગાડતા. કેવી રીતે? આ માણસ આવે છે, બધા બેઠા છે ત્યાં, હવે જવાન પણ લાગે છે બહુ બેશરમ હશે, આવીને રસૂલે ખુદાને કહે છે, યા રસૂલ અલ્લાહ, મને ઝિના કરવા છે, પરમિશન આપો મને. શું કરવું છે? ઝિના કરવા છે. એ તે બધાની વચ્ચે આવીને રસૂલે ખુદા પાસે રજા માંગે છે. ઘણી વખત એમ થતું હોય કે આપણે આગા પાસે રજા લઈ આવીએ પછી વાંધો નહીં, આગા હું આ કરવા જાઉં છું. અત્યારે ક્રિશ્ચિયનમાં એ જ થાય છે, પેલા કે પછી. ખેર આગળ વધીએ. રસૂલે ઓલા બધા સાહાબીઓ તો નેરવે થઈ ગયા કે આ શું આવી રીતે બોલે છે, શરમ નથી આવતી તને? રસૂલે ખુદા બધાને ચૂપ કરે છે. એ જવાનને કહે છે, અહીં જવાન તું મને એક વાતનો જવાબ દઈશ? તો કે શું યા રસૂલ અલ્લાહ? તો કે અગર કોઈ આવો ખરાબ ઈરાદો તારા મહેરમ સાથે કરે તો તને પસંદ આવશે? તો કે યા રસૂલ અલ્લાહ, કોઈ મારા મહેરમ સામે જોવે એ પણ મને પસંદ ના આવે. તો કે તો પછી તું કેવી રીતે પસંદ કરે છે કે તું બીજાની મહેરમ ઉપર નજર નાખે? જનાબે જાફરે તૈયાર, એમની અમુક સિફાત હતી, એમાંથી એક આ હતી કે એ કોઈ દિવસ ઝીના નથી કર્યા, જમાને જાહેલિયતમાં પણ ઝીના નથી કર્યા. શું કહો? તો કે એનું કહેવું પણ એ જ હતું કે મને નથી પસંદ કે કોઈ મારા મહેરમ તરફ આંખ ઉઠાવીને જોવે, તો હું પછી શું કામ જોઉં? આ રીતે રસૂલે ખુદા અક્કલને કામે લગાડતા હતા બધાની, કે તમે જરાક વિચાર તો કરો. કુરાન પણ આવાજ દે છે, અફલા યતદબ્બરૂના ફિલ કુરાન, કે શું તમે કુરાનમાં તહકીક અને વિચાર નથી કરતા? વિચાર કરશો, ઘણા દરવાજા ખોલશે. આપણે અગર જો રસૂલે ખુદાની રીત ઉપર અમલ કરવો છે, એના એક્ઝામ્પલને આપણી જિંદગીમાં ઉતારી આપણે અને આપણા સમાજને સુધારવો છે તો અક્કલને જાગૃત કરવી પડશે. પાંચમી વસ્તુ ઝહમત તમામ. રસૂલે ખુદાની પાંચમી રીત જે હતી એ એક્ઝામ્પલ આપવાની હતી, મિસાલ દેવાની. હવે હું મિસાલ નહીં દઉં, એક મિસાલ દઈને બહુ સાંભળવું પડ્યું હતું. કઈ મિસાલ હતી? અહસન પ્રમુખ સાહેબને યાદ છે, ધોકેરાની. આ મિસાલ ઘણી જગ્યાએ ખુદાવંદી આલમ કુરાને મસ્જિદમાં પણ જિક્ર કરે છે. ધોકેરાની વાત નથી કરતો, બીજી મિસાલની વાત કરું છું. ખુદાવંદી આલમ કલમે તૈયબાની મિસાલ પેશ કરે છે, તો કે શજરે તૈયબા, એક સરસ મજાના ફળદ્રુપ ઝાડની મિસાલ, અને ખરાબ શબ્દની મિસાલ પેશ કરે છે, તો એક બુરા ખરાબ ઝાડ તરીકે, અથવા તો યહૂદીઓને જે વાત કરે છે સૂરે જુમામાં આપણે પડીએ છીએ, મસલુલ લધીના કમસલિલ હિમાર, એ લોકોની મિસાલ ગધેડા જેવી છે. આ કુરાનની રીત છે કે ઘણી વખત સમજાવવા માટે કહે છે આ યહૂદીને કે યહૂદી લોકો, તમે તૌરાતનો ભાર તો ઉપાડો છો પણ એના ઉપર અમલ નથી કરતા, મતલબ કે ગધેડા જેવા છો. સાચે ગધેડા નથી, ગધેડા જેવા કીધા છે, તો સુધારવાની છે વાતને. રસૂલે ખુદા પણ આવી ઘણી મિસાલો પોતાના સમાજમાં પેશ કરતા. એક જગ્યાએ અમુક સાહાબીઓમાં, જેમાં સલમાન પણ હતા, ઊભા હતા મદીનાની બહાર. એક સુકેલું ઝાડ હતું, સુકેલા ઝાડને ડગાવે છે રસૂલે ખુદા, બધા ઝાડના પાંદડા પડી જાય છે.
સલમાન શું જોયું તમે? તો કે બધા ઝાડના પાન પડી ગયા. તો કે એટલું જ. તો કે હા, બીજું શું કહો છો? રસૂલે ખુદા કહે છે, ઇન્સાનની જિંદગીમાં ઇસ્તગફાર કરવો, તોબા કરવી આ ઝાડ સૂકેલા ઝાડની માફક છે. અગર ઇન્સાન તોબા કરે છે તો જાણે પોતાની જાતને ડગાવે છે, જેવી રીતે આ ઝાડમાંથી બધા સૂકેલા પાંદડા ખરી જાય છે. તોબા કરવાથી ઇન્સાનની જિંદગીમાંથી ગુનાહ ખરી જાય છે. આ રસૂલે ખુદા એક બીજી જગ્યાએ મિસાલ પેશ કરે છે. રસૂલે ખુદા આ તો એક્ઝામ્પલ છે, આવી ઘણી મિસાલો મોજૂદ છે. એક રણ પ્રદેશ જ્યાં એકદમ ફાસી જ છે. શું કહો તમે? દેઝેર્ટ કહો તમે? શું કહો? દેઝેર્ટ. રસૂલે ખુદાને બધા સાથીઓ હતા, લાકડા લીધા નહોતા ઘરેથી. રસૂલે ખુદા કહે છે કે લાકડા ગોતો. તો કે યાર રસૂલલ્લા, આ દેઝેર્ટમાં લાકડા ક્યાંથી મળે? દૂર દૂર સુધી એક ઝાડ પણ નથી. રસૂલે ખુદા કીધું ગોતો. હવે રસૂલનો હુકમ હતો? કોઈ ફિલોસોફી બયાન કરવા ના બેઠો કે યાર રસૂલલ્લા, લાકડા જંગલમાં હોય, આ દેઝેર છે, અહીંયા લાકડા ના હોય. બધા ગોતવા ગયા, તલાશ કરી, તો કોઈને નાની એવી લાકડી મળી, કોઈને નાનો એવો બટકો મળ્યો, અને બધા લાવીને રસૂલે ખુદા પાસે રાખતા ગયા. એક મોટો ઢગલો જે છે એ લાકડાનો થઈ ગયો. રસૂલે ખુદાએ કીધું કે તમે લોકો તો કહેતા હતા કે આ રણમાં લાકડા ના હોય. તો કે રસૂલે ગોત્યા તો થોડા થોડા મળ્યા ને, આ બધા ભેગા થઈ ગયા. તો કે ઇન્સાનની જિંદગીમાં ગુનાહ પણ આવી જ રીતે છે. ઇન્સાનને એમ લાગતું હોય કે હું બહુ સારી એવી જિંદગી જીવું છું, હું ક્યાં ગુનાહ કરું છું? પણ અગર જો તપાસ કરે તો ઘણા બધા ગુનાહ એટલા વધી જશે, એક મોટો પહાડ થઈ જશે. રસૂલની આ સીરત હતી, સુન્નત હતી, મિસાલ પેશ કરતા હતા. આ મિસાલ પેશ કરવા થકી લોકોની હિદાયત કરતા હતા. પણ હવે અગર જો એ સમાજમાં મિસાલ પેશ કરવામાં આવે અને રસૂલને ખરાબ બોલવામાં આવતું હોય, રસૂલને બુરું કહેવામાં આવતું હોત, તો શું આ સમાજની કોઈ સુધારણા થઈ શકે? મિસાલ જે હોય છે એ સમજાવવા માટે અને સમજવા માટે હોય છે, એના થકી કોઈની બેહુરમતી કરવા માટે નથી હોતી. બીજી વસ્તુ, જ્યારે એક મિસાલ પેશ કરવામાં આવે તો એના થકી આગા સાથે દુશ્મનાવટ લેવાની ના હોય. આ રસૂલની સુન્નત છે, આ તબલીગની એક રીત છે કે જે બયાન કરવામાં આવે છે. તમે એમ કહેતા છો કે આગા પર્સનલી વાત કરે છે. હા, પર્સનલી વાત કરું છું, બહુ વાતો આવી છે. ખેર, વાંધો નહીં. મારું કામ જે છે એ તબલીગનું છે. રસૂલે ખુદાની રીત પ્રમાણે કોઈ વખત ડરાવું પણ છું, કોઈ વખત ઉમ્મીદ પણ દેખાડું છું. આ તબલીગની રીત ફક્ત મારે જ અમલમાં નથી મૂકવાની, આપણે આપણા સમાજ આખામાં મૂકવાની છે, કે જેથી આપણા સમાજમાં એક્યતા અને વહેદત આવે, આપસમાંથી દુશ્મનાવટ અને કીનો ખતમ થાય. આ રસૂલે ખુદા કેટલી મુસીબતો વેઠી. રસૂલે ખુદા ખુદ ફરમાવે છે કે જેટલી મુસીબત મારા ઉપર પડી ને એવી એકેય નબી ઉપર નથી પડી. અરે રસૂલે ખુદા, જનાબે નૂહ ઉપર તો એટલા પથ્થર વાગતા હતા, આખા પથ્થરમાં ઢકાઈ જતા, જિબ્રાઈલ અમીન આવીને સાફ કરતા, કોઈ એનો જખમ ઉપર મરહમ કરવા વાળું નહોતું. તમારી પાસે આવી મુસીબત તો નથી? નહીં. રસૂલે ખુદા કહે છે કે આ મુસીબતો જિસ્માની મુસીબત હતી. મારા ઉપર જે મુસીબત પડી છે ને, એ કઈ મુસીબત છે ખબર છે? આ જબાનની મુસીબત. કેવી કેવી રસૂલે ખુદા ઉપર મુસીબતો નાખવામાં આવી હતી, કેવું કેવું ખરાબ બોલવામાં આવ્યું. રસૂલે ખુદા હિદાયત કરે તો એમને જાદુગર કહેવામાં, રસૂલે ખુદા તબલીગ કરે તો એની વાતને માનવામાં ના આવે, મુનાફેકત કરવામાં આવે. આ બધી મુસીબતો રસૂલે ખુદા ઉપર પડી. હતા કે રસૂલે ખુદા એ જંગે હુનાઈનમાંથી પાછા આવે છે, જોડાતા હતા. શું એવો મકામ આવી ચૂક્યો કે મદીનામાં આવ્યા ને બીમાર પડી ગયા. કેવા બીમાર પડે છે કે રસૂલે ખુદાને પોતાના ઘરથી મસ્જિદમાં આવવું છે, સાવ 50 મીટર 100 મીટરનો ફાસલો નથી. તેમ છતાં ઇમામ અલી અને જનાબે અબ્બાસ રસૂલે ખુદાના ચાચાને સહારો આપીને મિંબર સુધી આવે છે. એટલા ઝઈફ થઈ ગયા કે હાલી પણ નથી શકતા, માંડ માંડ મિંબર ઉપર પહોંચે છે. એવી કઈ મુસીબત હતી? રિવાયત તારીખમાં જોશું તો લખવામાં આવે છે કે રસૂલે ખુદાને આ કુદરતી રીતે આ બીમારી નહોતી આવી, બલકે રસૂલે ખુદાને ઝહેર આપવામાં આવ્યું હતું, જેનું અસર એ હતો કે રસૂલે ખુદા એટલા ઝઈફ થઈ ગયા. એ આલમમાં પણ રસૂલે ખુદા મિંબર ઉપર જઈને લોકોને કહે છે કે કોઈ ઉપર મારો હક બાકી રહી ગયો હોય, કોઈ પાસે હક બાકી રહી ગયો હોય, આવીને હક લઈ લે.
એક માણસ ઉભો થાય છે. યા રસૂલલ્લાહ, તમે જ્યારે ગનીમતને પરતાશે કરતા માણસો બહુ આગળ આવતા હતા, તમે ચાબુક ફેરવી હતી કે કોઈ આગળ ના આવે, આ ગનીમતને હું તકસીમ કરીશ, ત્યારે તમારી ચાબુક મને અડી ગઈ હતી, મને વાગી હતી, તો હવે હું ચાહું છું કે એ બદલો લઉં અને હું આ બદલો ના લેત, પણ તમે માંગણી કરી છે. રસૂલે ખુદા કહે છે કે આલે લઈ લે, ચાબુક મંગાવી. રસૂલે ખુદા એને હાથમાં આપે છે કે તું તારો બદલો લઈ લે. કહે છે, યા રસૂલલ્લાહ, તમે જ્યારે મને ચાબુક આપી હતી ત્યારે મારો વાસો ખુલ્લો હતો અને અત્યારે તમે કપડાં પહેરેલા છે, આ વસ્તુ સરખી નહીં થાય. રસૂલે ખુદા બધાની સામે મસ્જિદમાં પોતાના ખાંજાને ઉતારે છે કે હવે મારો વાસો પણ ખુલ્લો છે, તું તારો બદલો લઈ લે. હા, રસૂલે ખુદા આટલા ઝઈફ છે, એ માણસ આગળ વધે છે જે મોહરે નબુવત હતી, નબુવતની નિશાની હતી, તે આવીને બોસો દે છે. યા રસૂલલ્લાહ, મને ખબર છે કે હવે તમે અમારી વચ્ચેથી જઈ રહ્યા છો, હું તમારાથી બદલો લેવા નહીં, પરંતુ આ મોહરે નબુવતને બોસો લેવા ચાહતો હતો. રસૂલે ખુદાને બેટીને રોવા લાગે છે. કેવો વખત હતો કે મદીના આખું ગમમાં ડૂબેલું છે, બધા ગિરિયાઓ સારી કરતા હતા, શું કામ રસૂલે ખુદા જઈ રહ્યા હતા? પણ ઘરમાંથી એક બહુ આવાજ બુલંદ થતી હતી ગિરિયાની, એ જનાબે સૈયદ દરવાજો ખટખટાવે છે. જનાબે સૈયદા કહે છે, મારા બાબા આરામ ફરમાવી રહ્યા છે, તો અહીંયાથી ચાલ્યો જા, આવનાર થોડી વાર પછી પાછો આવે છે, વળી દરવાજો ખટખટાવે છે, કહે છે અહીંયાથી ચાલ્યો જા, મારા બાબા આરામ કરી રહ્યા છે. આઝદારો, ત્રીજી વખત જ્યારે એ દરવાજો ખટખટાવે છે, રસૂલે ખુદા જાગી ગયા, પૂછે છે બેટા શું વાત છે? કહે છે બાબા, ત્રણ વખત કોઈ માણસ દરવાજો ખટખટાવી રહ્યો છે, હું એને કહું છું જા, તો જાતો નથી. જનાબે સૈયદાને કહેવામાં આવે છે, રસૂલે ખુદા ફરમાવે છે, એ બેટા સૈયદા, આ બીજું કોઈ નથી, આ ઈ ફરિશ્તો છે જે કોઈ ઘરમાં દાખલ થવા પહેલા કોઈની રજા નથી લેતો, આ તારા ઘરનો શરફ છે. આઝદારો, મલેકુલ મૌત નું નામ સાંભળી જનાબે સૈયદા તડપવા લાગે છે, આહોઝારી કરવા લાગે છે. આઝદારો, જ્યારે રસૂલે ખુદા જોવે છે જનાબે સૈયદાને, બહુ વધારે ગિરિયા કરે છે, આગોશમાં લે છે, કાનમાં એક વાત કહે છે, બેટા મારી બાદ સૌથી પહેલા ટૂંક સમયમાં તમે મારાથી પહેલા મુલાકાત કરશો. જનાબે સૈયદા ખુશ થઈ જાય છે. જિબ્રાઈલ અમીન નાઝિલ થાય છે, નાઝિલ થાય છે, કાફૂર લઈને આવે છે કે યા રસૂલલ્લાહ, તમારા માટે કાફૂર લઈને આવ્યો છું કે આનાથી તમને ગુસ્લ દેવામાં આવે. રસૂલે ખુદા એના ચાર ટુકડા કરે છે, કહે છે મને આ એક ટુકડો કાફી થઈ રહેશે, એક અલી માટે, એક ફાતેમા માટે, એક હસન માટે. ઇમામે હુસૈન ત્યાં ઊભા છે, કહે છે નાના નાના, મારો કાફૂરનો ટુકડો ક્યાં કે જેનાથી મને ગુસલ દેવામાં આવે? નાના રસૂલે ખુદા, ઇમામે હુસૈન ને ગળે લગાડે છે, કહે હુસૈન, તને કાફૂરની જરૂર નહીં પડે, તને કરબલાના મેદાનમાં તીરો તલવારથી જખમી કરવામાં આવશે. અલા લાનતુલ્લાહ અલલ કૌમ સયઅલમુલ્લદીન. માં તમે હુસૈન